કોકને માયાનું દુઃખ હોય ભાઈ. કોક દેવી હાટું થઈને 80 વરા દેવી હાટું થઈને વનવખો લઈ લે બાપ. હું કામ બાપ 5-25 નું ખાહડું મળે પણ મારી દેવી બતાડો બાપ. તારા બાપના દીકરા હોય ને, અમુક બાપના દીકરા એવા હોય તો કોદાળે સડાવે, અને અમુક બાપના દીકરા હોય તો જતું કરી દે મારે ખાડું નથી મારો, મારી દેવીના દર્શન કરાય તો બાપ. તારા દેવીઓ મળે બાપ. અમારી ફળજુરાની વસ્તીએ કોઈ માયા નથી માંગી, મિલકત નથી માંગી, નથી હામટા બાપના દીકરા મારી હારાનો લીન સંગાતો યમાળો સેવી તો નહીં જાને. આવો આવો મારી ફળજુરાની વસ્તી, આવો મને વિહળીના ટપોરો શું મારો બાપ. કોઈ માયા હાટું થઈ નથી આવી મારી વસ્તી કને, પણ 80 વરા મારો ફૈજડો અને મારો ઝીણિયો દેવી દેવી કરે બાપ. અને તો ગરીબના ભાગલે જો તારે બેઠી છો અને 4 વાગે જો વગર શીશેલો જો કૂંઢો ખાઈ નો જાવ ને, જેથી મને કેકાહાર પાડની દેવી મને વિહળીને કૂંઢો ખાધો જગ્યામાં ખોટ માનજો બાપ. બાપના દીકરો ઓલું વાલેશ્રી વાળી કાલુડી આંબો હેમસંગના રાજમાં 7 દીકરા હગદરી જેનું કુળ હતું ને, જેમ હેમસંગ રાજાએ દેવી દેવી કરી એમ 80 વરા વયા જતા, એમ મારા બાપ ઝીણિયાને 90 વરા દેવી મળી બાપ. આ તો વર્ષો વીતી ગયા મારી, 900 વરાની વાત છે. આ કઈ થોડીક નથી મારી. તને હવા હો ટપોરાની દેવી કહેવાય મારી દેવી. તેથી મારો બાપ ઝીણિયો કેવો વેરા કાઢતા. મારી દેવી ભાયું માંથી એક દી મને ઝીણિયાને ઝકરો તને આપ્યો વાય મારી દેવી. મને ઝીણિયાને ઝકરો મારી ફળજડાની દેવી. મારી પણ ઓલા ભાંગલ મેરિયા ગોણે કોદાળી સડાવ મારા ફલજીડા માથે, એના વસ્તી માથે કોદાળી સડાવ કોદાળી ઉતારે. 4 વાગે ઓલો ભગરિયો રાણેક નો મેકાહાર લઈને આવવાની છે. જેથી મારો બાપ ઝીણિયો શું કે એક હાથમાં દુખ્યું ધૂપાણું લીલે ઝીણિયા, અને મારા ફળજીડાનો ખાલી બળાપો આવે અને 4 વાગે મારી હરજીનો બોકડો જો બૂટિયો બોકડ વગર શીશેલો અને 300 ની હાંડીની માળકો જો કુકડાનું પીસું ખળવા દઉં ને, જેથી મને ઝીણિયાના ભાંગલ કને દેવી નથી બાપ. પણ મળી એક બાજુ ઓલું લોડણ કેમ લોડણ સડે અને એક બાજુ દરિયો લોડણે સીડ્યો હોય. બાપના દીકરા કોક જોવાય આવશે મારી, કોક મારી નાક કીધી નહીં કરે, પણ જોજો અમારી તું આબાદી નો બની.
સાંભળી લેલા મારી દેવી દેવી મારી દેવી મળી લાખનું માંડવું હવા લાખનું જદ ભોગ દરિયા ભીડી હા બધી મારી લાખનો માંડવો કર્યો હવા લાખના ભગદરિયા ભેડી કરીને ચારના તાવડે મારે રમવા ઉતરી નવસો નવસો વરો દેવી દેવી એ મારી દેવી મારા બાપની हमारी मारा लखरा दादा ની ગરીબાઈ તને 80 વરા તને વાલી લાગી બાબા પણ જોજો અમારે ઓલા ઇન્દિર કઠિયારા કને ખાલી કુવાડા દતો પણ જેદી ફાહું લાખે ને માડી જેદી જવાબ તો તારે દેવાનો છે માડી હા ચારનો એક તાર કરી જોજો માડી મારી વસ્તી તો લાંબી નથી કોઈ લાગ્યા લાગ માંડે અને એક દિના સમય અમે વસ્તી એક બાજુ વિશ્વાસી માણા રોઈને ઉભા રહીશું નથી મારી કને માયા માડે ભગદરિયા ભીડી કારવી જોજો 4 વાગે મારી ઝીણિયાની દેવીના ભગદરિયા ભીડી કારવીને તેથી કુંડો આવે તેથી મારી અવળું નો ફરતી મારી કને માયા નથી જેદી શું કે મરણ પહુડને મળી શેતરીશ નહીં એ મરી દેવી મળી 4 વાગ્યાના સોગડીએ ભગદરિયો ભીડી કરી મારો બાપ ઝીણીયો દોરીને આવશે કુંડો જે મુખે ખાતી હોય ને મને ફલીજડીની વસ્તીને ખબર નથી જય દશમન રાજી નો કરીશ અરે બટા શું કામ તું ઓશિયાળું આહુડું પાડે ધરતી માથે આહુડું પડે અને કોઈ લાગ માંડી જાય તો સીમાડો વટવા દઉં ને ધોળાનો જેની મને કે પાલની દેવીને વીહળીનો કૂડો ખાધો ખોટ માંડ્યો સજામાં બાપ પણ ભાંગલ મેરિયાનો એક થોડો ટવકો મને હારો લાગે બાપના દીકરોને જો સમજતા હોય ને તો વાજલિયા ભાઈ હોય તો એને લાગે સારુલિયા ભાઈ હોય તો એને લાગે ને વિહળી વાળા હોય તો એને લાગે બાપ હે જેદી હોલ થંભો માંડવો બાપ રસાયું દીધેલો માથા હોળ ગામની માલકર બાપ બાપના દીકરા કરે ને એવું કોઈ ન કરે બાપ જાદરગન દેવી સફલ જીડો યશી વરા દેવી ગોતે મારો બાપ ફલજીડો હોત ને જો દેવી દેવી કરી આજ મારા વસ્તીના પર ભાગલે આવી નથી રહી બટા મારા ઝીણિયાના ભાગલે આવી આજ સદન પડ્યું શોખ ઇન મળવી દોય નહીં કોક જણિયાની દેવી
કે મારી સજન પડ્યું શોખ એના માલવી ન થાય. પણ જોજો મારી કે ઓલી વાડી બગાડી વાંદરે સુદને ભૂલી વનરા, કોક માણાએ ભાંગી નાખ્યો પોઠિયો જેના સાડીએ ભાંગ્યા ગામ મારી. હે આ જજાની માલકો મારી સાડી સગલી થતી હોય તો વિહળી તને ખબર છે, કાં તો કા મારી નાચની દેવીની ખબર છે મારી. મારી આ તો પીત વગરના પારેવડા મારી તફરતા આવડતું નથી હો. મારી દેવી મારી હો મારી દેવી ક્યાં વહી ગઈ. થોડોક મવા બાજુનો રાગ કાઢ નાખી બાપ. ભાયો માથી ભાગ્યો મારી દેવી દેવી મારી ઓ મારી દેવી દેવી કરી એક દી ઝીણ્યો હો મળ્યો જન ગયો. નહીં બાપનો દીકરો નહીં મરી દેવી મારી. સાંભળ બાપ લગરા દાદા, અત્યારે તારી વેળા તારી વખત તારી દેવી જમવા ઉતરી બાપ. બોલીને બીજું બોલ્યું માંડું બીજું મંડાવા દઉં અને લગરાની દેવી જો હામાં મુખે જો જમાડતો પાસો પડતી મને લગરાને હુરધન ને કોઈ તાજમ ન ભરે બાપ. હે હા બાપ. મારી લાવડી નો છેરો એનો ગોવાળિયો મટીશ નહીં. આ જગ્યાની માલકો મારો લગરો જો લાવડીનો ગોવાળ બની જાય અને જગ્યાની માલકો કોઈ શેઠે સીમાડે મારા લગરા હામાં લાગ માંડે, પણ સાંભળ બાપ, એક દિનો સમય થઈ ગયો બાપ. ભાઈઓ માંથી ગોમતાવધી દીદી ઘેરે ઘેર નોખી પડી. અત્યારે ખાલી 5 મિનિટ ખાલી ગાવા બેહું છું ભાઈ. ખાલી સમજો ને તો કાલ જીન સમજજો કે બાપના દીકરો વિજય ટાણા હું ગાઈને વયો જતો ભાઈ. અને હું તમારો 4 વાળો છું બાપ. અમુક ને તો ભાઈ વિજય બેઠો સારું લાગતું છે, અમુક કે મારું બેટું સડી ગયું બાપ. એટલે તમારો શું જરાક કામ આવી બાપ. હેડી બાપના દીકરા કટકા બટકાની બધે પડી હોય જયંતિભાઈ. હે બધાને પડી હોય, કોક અમારા ઘેરે હોય, કોક તમારા ઘેરે હોય, પણ નાતીલાને એટલું કેવું છે બાપ
નાતીલા ફાહું લાગશું નહીં મારી દેવી દેવી મર બાપની નાતીલો કોક ધોળી સોડિયું હાટું થઈ કાક હારા ભાણા ભૂખ્યા હાટું થઈને બાપના દીકરા બે બાજ્યા હોય ને કેદી એમ કેજો કે તારી સાનો ભૂખ્યો નથી બાપ હે તારી મને સા નો ખપે બાપના દીકરો દેવીએ એક થઈ જાવ બાપના દીકરામાં કોઈ દે કોદાળી ન સડાવતા આ તો જયંતિભાઈ એમ કે તું જીતી ગયેલો છો ને એક હારી ગયેલો છે નાથી મારી દેવીના ભાગલા પડી ગયા તારે ઘેરે ઘેરે દેવીઓ થઈ ગઈ બાપ આપણે છે ને ભાઈ છોડ્યું તો નાતીલાના ઘેરે જઈશું પણ મારી દેવીના કાબરા સંદરવાના ભાગલા પડશે કેટલાક દેવી હળી જીવશે બાપ રવા દે માડી આપણે એમ કે ખાલી વસ્તીને દુઃખ છે મારી દેવીને પેલા દુઃખ છે તારે ઘેરે ઘેરે દેવીઓ નોખી પડી ગઈ ને જેથી દેવીને દુઃખ છે કે ઓહો બાપના દીકરાને ઘેરે માટલી મંડાતી હોય તો એક ભાઈ જોઈ રે ને એક ભાઈ રે એનું ન કરતા બાપના દીકરો રવા ગયો મરી જણી બોવની દેવી આ થોડોક મા મહિનાના લાડવા બોલે ભાઈ નકર આમાં થોડી ઘણી ટેક રાખવી પડે પણ આવું થોડું ખબર ક્યાંક ગાવા જઈએ એમ પણ શબ્દો પડે ના કીધું કે ઘણ લકડ ને ખાય નહીં અને હાસા માણાને શબ્દો પડે તો બાપના દીકરામાં બાજણ હોય તો રાજા રામની ગુણે કરી લાગે બાપ એકને દુઃખ તો બધાને દુઃખ હોવું જોઈએ આ તો મારી દેવીએ પાડ્યો દેવીએ નથી પાડ્યો ભાઈ હો ની કરણી છે ને દેવીએ લઈ જાવ તો મારા બાપના દીકરા એક હશે તો ઝૂલ મેળો હારો લાગશે બાપ મારું એટલું જ કેવું છે કે નાતીલામાં તો ગમે ને આપણે સોડે લઈને વ્યવહાર કરશું પણ આપણી દેવી આંગળે 5 ભાઈનો ભાવ હશે ને તો મારી દેવી વિહળી જમવા ઉતરશે બાપ તેની દેવી શું કે ભાંગલ મેરિયાએ એટલું કીધું તું ખાલી કે મારા ભૂ નથી થવું મારા પ્યાલા નથી પીવા મારા સંદરવા નથી ભીડવા બાપ તો આ ધૂત મેને અજમેન ને કાશ્મીર ને આપી દે મારા ભૂ નથી થવું નતર તો ભૂવા હાટું થઈ દેવીઓ નોખી કરે દેવીઓ નોખી ન કરતા બાપના દીકરો પોતાના હશે ને એ જ તમારા કામ આવશે બાપ મરી દેવી જેદી આ ભાંગલ મેર્યોનો એક ખાલી ટવકો મને હારો લાગે જેદી બાપના દીકરાએ કીધું કે ભાંગલ મેરિયા તારે દેવી પૂંજવી હોય ને તો એક રાણેકનો મેકાહાર લાવી દે બાપ એટલે ભણા ભણા દૂધમેન અજમેન ને કાશ્મીર આવું હું કામ કરો બાપના દીકરો હું તમારો સૌ કઈ ખૂટી નહીં દઉં કે નહીં તારા ભૂવું છે ને તારા પિયાલા પીવા જ છે તો રાણેકનો મેકાહાર લઈ આવી બાપ ભૂવો કાક વાત કરે ખાલી સમજો ને તો ખાલી એક જ કડી ગાઈને મારા હેઠ ઉતરી દઉં મારા મોટું કલાકાર નથી થયું મારી દેવીએ મને ભેંસનો વેપારી બનાવ્યો ને ઘણું છે ધન્યવાદ હા કાકા વિહળી કાક નાચ જાતી ને કાક તમારી દેવીને હારા પ્રતાપ છે ભાઈ મારા કલાકાર નથી થઈ ગયું પણ આ તો મારા પોતાનું છે ને તે બેઠો ભાઈ આજે એની દેવી ની જમતી મારી વિજયની દેવી વિહળી આપોઆપ જમવા ઉતરી બાપ 80 વર્ષ જો દેવી મોટું જો મુખ બનાવતી હોય તો મારી દેવીને ધન્યવાદ છે બાપ જેદી ભાંગલ મેરિયાને કીધું કે બેટા કાતો કા રાણેકનો મેકાહાર લીએ તો તને દેવી મતો હોલ થંબો માંડવો કે બાપ તાર ભાંગલ મેરિયો આપણે ટૂંકમાં બતાવી દે કે ભાઈ તમારી દેવી એમ નહીં જમે બાપ તો તમારે જમાડવી હોય તો શું કરવું પડે
મારું જીણિયાનું દુખિયું દુપાણું લઈ લે એ મારી દેવી એ બટા આ થોડાની સજાની માલકો હાલ્યો જાય તો ભલે હાલ્યો જા પણ એક દુખ્યું ધૂપાણું લઈ લે અને 4 વાગે દુખ્યું ધૂપાણું લઈને ઉભો રહે વગર શીશેલો તો વગર કડું વળેલો તો ખાઈ ન જાવ ને તેથી મને જીણિયા ભાંગલ કને દેવી નથી બાપ જદી ધીમે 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 ભાંગલ મેરીઓ હાલી નહીં રહ્યો બાપ ચાવન થાય આગવન હુડાવન અઘોરીવન બાપુલિયાવન કાળુડીવન રાતણીયું રણ આવ્યું બાપ રાતણિયા રણની માલકોરભાઈ વિઘાવા તળાવની માથે કરદાની માલકોર કે રાણેકનો મેકાહાર પડ્યો બાપ દેવી દેવતા કોઈ જતું નતું નથી કોઈ પાછું નતું આવતું બાપ એ કોણ લાવે કુંડો કાતો કા મારી બાપ ઝીણિયાની દેવી હોય તો કુંડાના 4 સલૂ લે ભાઈ અને કાતો કા દેવી હોય તો 4 સલૂ થાય ન કરે એવા કઈ કે સાનામાના પડી ગયા છતાં દેવીના દર્શન નથી કર્યા ભાઈ અબજો રૂપિયાના માલિક પડ્યા છતાં દેવીના દર્શન નથી કર્યા અને કઈ કલાકાર થઈ ગયા ભાઈ આની માથે હાલે એનું હાલે બાકી ના સાંભળતો તો મને ફાવે હાલે એનું હાલે બાપ ભેળ માથે ભૂંગળ વાગતી હોય ને એની વાગે ન કરતો ખાલી આમ જો સોપડી ખોલે ને તાતો કા ભેળ પડી ગઈ હોય બાપ એનથી સોપડી નો પૂજાય ને એનથી દેવી નો પૂજાય બાપ અને વિજયને જો ડાઘ આવી ગયો હોય ને મારી ના તો મારો હદા હાથ હોંપી દેવું પડે મારી હું તારો ભુવાના ખપનો નથી મારી અને આ તો વેદ કરતા જવાન કારવતા જવાન છતાં કે હું ભૂવો બાપ ભૂવો નથી એને ભૂવું ન રેવાય બાપ કે સોનાની થાળી રૂપાની કંકાવટી હાસા હીરની રાખડી બાંધવા જીધી ભાંગલ મેરી અવળું પડજો મારે ભૂવો નથી થવું બાપ નકર એને કોઈ વેદ નતા કર્યા અને આ તો ઠેઠ સુધી મારે અને પછી કહું કે અમારી દેવીનો ખપનો ભાઈ તું તારી બાયડીનો ખપનો હેઠો ઉતર અને આ તો નાતીલા છોડ્યું કે તારા છોડી દેવી પડે તને ભૂવો રાખો અરે તારી હાનું હારું થાય ઝૂકેગા નહીં સાલા દેવી હાટું થઈને વન વખા આવે અહીંયા ઝૂકવાનું ન હોય બાપ મારી દેવી હાટું થઈને વન વખો પડી જાય ને અને જેથી વિહળીને જેથી ભૂલમાં આવો ને જેથી વિહળીને કેજે મારી મેકા હારની તો નસ હવે કઈ કાઈ દીધી કદાચ આ મારી નસ ખોલ લે પણ મારા બસડામાં મારી ખમા કેજે બાપ તારા દેવીઓ મળે બાપ આ તો દેવીઓ હાટું થઈને કે લાખનો મારી ગોમતા ઓડન હવા લાખનો મારી તને હારું ન લાગે પણ મારી વિહળીનો શણગાર છે ને વિહળી કને રવા દેવાય બાપ તારી ગોમતા હારે ન થવા દેતા અને જ્યાં મારો આ પ્રોગ્રામ થાય ને ના કેજો ભાઈ કે 5 દી દાણા હાલે 15 દી દાણા હાલે તેને કેજે તું આજ મારી માં છો બાપ બાયડીને માં કરો ને તારે દેવીઓ મળે આ તો નાઈ ધોઈને આવે તા તો હો એને એમ દેવીઓ ન મળે બાપ દેવીઓ હાડ્યું થીમ તો ભગભખવા ફેવા પડે બાપ વનવનના વખા કરવા પડે કોકનો વખો આવતો હોય તો મારી દેવી હાટું થીને ભગવો ભેગ પેલે એને આનથી દેવીઓ ન પૂજાય ભાઈ સાનું માનું ઘેરે પડી રહેવાય ના બાયડ્યું આગળ ઝૂકે અને દેવીઓ હાટું થઈને તો બાપ આવા કદાચ કોક મારા બાપ ઝીણિયા જેવા થાય તારા દેવીના વ્યવહાર ગવાય તારા દેવીઓ મળે બાપ અને આ તો શું કે છોકરાની બાજણમાં કોઈ દે બાપના દીકરામાં લાકડી ન ઉપાડે કાક 5 રૂપિયા બાકી હોય ને બાપનો દીકરો માંગવા જાય ને એમાં કોઈ દે દેવીયું નોખી ન કર્યું બાપ એ તો શેન માંગે અને છોકરું તો બાજીને વહી જશે પણ તમારી દેવીના કાબરા સુંદરોના દર્શન કરવા હોય ને બાપ તો બધું જતું કરી ગયો આ તો કે મારા છોકરાને શું કામ માર્યું એટલે ભાઈ તારો છોકરો દેવીનું કાંઈ નહીં દેવી હાટું થઈને જતું કરવું પડે બાપ ઉકળા બનવું પડે તારા દેવી બને આ તો કે મારા ભાગમાં તું અહીંયા આ નહીં એટલે તું નતો ને તારા દેવીના કાશીદા તારા બાપે કરેલા છે આ તારા તમે પૂજો ને તમારા બાપના વ્યવહારથી પૂજો બાકી આપણે તો અહીંયા કાયદે ત્રણ નાતા ન હોય ને મને વિહળી પરગટ અહીંયા રે એમ છે દેવી અહીંયા દેવી મારી કના નો રે એ તો કદાચ કોઈ વડવાના કાશીદા હોય કઈ હવાશેર ધૂપાણું લીધું હોય હવાશેર ગૂગલ બાયડો હોય ને એને દેવીઓ મળે બાપ આ તો ગોમતાની વાદે ચડી બાપના દીકરામાં લે દેવી ગોમતા હાટું થી બાપના દીકરામાં ભાગલા ન પડાવતા બાપ નકર દેવી સાને વનવખો લઈ જશે બાપ સાંભળી લેને મારી દેવી જો ભાઈ આમાં હું બોલી ગયો ઘણું ભાઈ ભૂલચૂક માફ કરજો ભાઈ આ તો પ્રોગ્રામ છે ભાઈ ભૂલચૂક માફ કરજો ભાઈ
રણછોડભાઈ લાલાભાઈ ગામ લવડેથી આવેલા 1001 રૂપિયો દઈને મારી માં વિહળી હરરાજીની 5 ખુરવની જય બોલાવે છે બાપ. જેને દેવીનું દુઃખ હોય, જેને મારું નાચનું દુઃખ હોય ને તો આમાં કદાચ 5 જણા જઈને અને મોટો હોય ને તો નાનો બની જજો દેવી હાટું થઈને. હો ભાઈ, કોઈ વસ્તી હાટું થઈને દેવીના દર્શન કરવા હોય ને તો મોટો હોય તો નાનો બની જજો અને કહેવાય ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારી દેવીનો અલગો થઈ જા બાપ. મારી હું એવા હેઠળ ઉતરું છું. અરે આખી રાત પ્રોગ્રામ છે.